Krishna Krishna Hare Rama Hare Rama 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 Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Krishna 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 Hare Hare Rama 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 Hare Krishna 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 Hare Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Krishna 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 Hare Hare Rama Rama हरे कृष्ण सर्वांनी प्रत्येक आभार जेवणामध्ये चांगल्या चरणांची सुरुवात करूया. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं वन्देऽहं श्रीगुरो श्रीयुतकमलं श्रीवैष्णवं श्रीरूपं सागजातं सगणरघुनाथं तं सचिवं साद्वैतं सावधूतं तद्गुणं कृष्णचैतन्यदेवं श्रीराधा हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपिशे गोपिकान्त राधिकान्त नमस्ते तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी विश्वानुसुते देवी कामानि हरि पंचाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनन्तकोटि वैष्णवेन्द्र ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय नमो विष्णुपादाय कृष्णवेक्षाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादिता श्रुतविष्णु जयो श्री कृष्ण चैतन्य नित्यानंदा श्री अद्वैतगदाधर शिव सद्गुरुनाथ जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैतगदाधर शिव सद्गुरुनाथ जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैतगदाधर शिव सद्गुरुनाथ बरं साधू मध्ये हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे सर्वांना कृष्ण हरे कृष्ण माता दंडवत प्रणाम हरि बोल हरे कृष्ण माता जी दंडवत प्रणाम हरे कृष्ण प्रणाम माता जी दंडवत प्रणाम આજે ખૂબ સરસ દિવસ છે તને ખ્યાલ છે શું છે આજે 29મી જૂન છે તો એનું બહુ મહત્વ છે આપણા માટે ખાસ કરીને આપણે બધા ઓનલાઈન જોડાયેલા હરે બધા જ કૃષ્ણ. ગુરુ ભક્તો
હરે કૃષ્ણ. આજે શિલા પ્રભુપાદ નામાનિષ્ઠા પ્રભુનો જન્મદિવસ છે, બર્થડે છે આજે. પરમ પૂજ્ય નમાનિષ્ઠા દાસ પ્રભુજીનો આજે જન્મદિવસ છે. એમના કારણે આજે આપણે યાદ પણ, આજે કેટલો સરસ દિવસ પણ છે. આજે ચોથો શ્લોકની શરૂઆત છે. અને માતાજી થોડું સ્લો સંભળાય છે. હમણાં હજી પણ મારો slow. અવાજ સ્લો આવે છે? હા, સ્લો આવે છે મને. બધાને એવું જ છે? કઈ ઇશ્યુ? મારા ના માતાજી ઓકે આવે છે. આવે છે ને, કોઈ ઇશ્યુ નથી, કારણ કે મારું અહીંયા 100% છે વોલ્યુમ. વોલ્યુમ સેજ વધારો માતાજી. મારું વોલ્યુમ વધારે છે માતાજી, 100 અહીંયા છે જ ઓલરેડી. મારો અવાજ, હરે કૃષ્ણ, હવે આવે છે તમને? ઓકે છે માતાજી. સંભળાય છે ને બધાને? કોઈ ઇશ્યુ નથી ને? માતાજી તમારા ત્યાંથી વોલ્યુમ નું જોજો ને પ્લીઝ. સ્લાઇડ બધાને વિઝિબલ છે મારી? હા, એ બરાબર છે. હાલ જતી રહી માતાજી. હા, આવી ગઈ. એવું પરમ પૂજ્ય નમાનિષ્ઠા દાસ પ્રભુજીના વિશે વાત કરી હતા. આજે એમનો જન્મદિવસ છે, આપણે એમની માટે પ્રાર્થના કરીએ. અને આજે આપણે બધા એક બે માળા, હંમેશા આપણે રોજ ઉપદેશ અમૃતનો ક્લાસ કરતા એટલે એક માળા કરતા હોય છે. આપણે સ્પેશિયલી આજે તો વધારે માળા કરવી જોઈએ. જેમણે આપણને આ ઓનલાઈન ક્લાસ ઘર બેઠા ઉપલબ્ધ કરાવી આપ્યા, અને આપણા જીવનમાં કેટલું સહજપણે આપણે કહીએ ને કે પરિવર્તન આપણને શરદુ સ્વામી એના વિશેનું જ્ઞાન, સાથે સાથે શિલા પ્રભુતા. કોની ખબર હતી? મારી વાત કરું તો મને એટલું બિલકુલ જ્ઞાન નહોતું. ભગવદ્ ગીતા શું છે, ભગવદ્ ગીતામાં શું જ્ઞાન ભગવાને આપ્યું છે, અને આપણા જીવનનું પરમ લક્ષ્ય શું છે એના વિશેનું જ્ઞાન. તો આપણા શિક્ષા ગુરુ માટે જે રીતે આપણે સેવા કરી શકીએ, સેવાનો અર્થ આજે તો સેવા ઉપર જ ખાસ કરીને આ શ્લોક છે. તો હું બધાને વિનંતી કરીશ કે જેને જે રીતે આપણને આપણી જેટલી ભગવાને ક્ષમતા આપી છે એ પ્રમાણે જો આપણે પરમ પૂજ્ય નમાનિષ્ઠા દાસ પ્રભુજી માટે સેવા કરી શકતા હો તો જરૂરથી કરજો. કારણ કે એમણે આપેલા આ માર્ગદર્શનને આપણે કે ભક્તિની શરૂઆત, ભક્તિનું જે પ્રથમ પગલું જેમને માર્ગદર્શન હેઠળ આપણે કરીએ, અને ગુરુનું ખૂબ મહત્વ છે. ગુરુ આપણને આંગળી ચીરે છે, અને કનેક્શન છે એ ભગવાન સાથે આપણને જોડે છે. આધ્યાત્મિક રીતે તો ખૂબ જરૂરી છે. એટલા ભૌતિક પ્લેટફોર્મ પર આપણે કોઈ પણ સક્સેસફુલ થવા માટે, કોઈ પણ ડિગ્રી લેવા માટે આપણને શિક્ષકો, શિક્ષાઓ, એમની આપેલી શિક્ષાઓ, એમના આપેલા જ્ઞાન આપણે ઉપયોગ કરીએ છીએ. એટલા જ આધ્યાત્મિક પ્લેટફોર્મમાં પણ આધ્યાત્મિક રીતે ભક્તિના માર્ગે જો આપણને આગળ વધવું હોય તો એમને ચીંધેલા માર્ગદર્શન આપણે શું કહેવાનું, કૃતજ્ઞ ગ્રેટિટ્યુડ હોવું ખૂબ જરૂરી છે. તો આપણે શરૂઆત કરીએ. શ્રી રાધા ગોવિંદજી પ્રાર્થના કરીએ કે આપણા જેવા અનેક એવા જીવોને એ હંમેશા માર્ગદર્શન કરતા રહે, અને એમને જે લક્ષ્ય સાધ્યું છે, મંદિર નિર્માણ, એ પણ આપણે તો બધાને ખબર છે કે ઓગસ્ટમાં ઇનોગ્રેશન છે, પણ એના થકી એવા ઘણા બધા જોડાય આપણા જેવા જ, અને એમના પણ જીવનનો ઉદ્ધાર થાય એ પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. ઉપદેશામૃત શ્લોક નંબર 4. કોઈ વાત છે? હરે બોલ. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ માતાજી. બોલો. હા દદાતિ પ્રતિગૃહણાતિ ધૂયમાખ્યાતિ પ્રકૃતિ ભુક્તે ભોજયતે ચૈવ ષડ્વિધમ પ્રીતિલક્ષણમ. અનુવાદ બોલવાનો છે માતાજી. હા કન્ટિન્યુ કરો. દાન આપવું અને દાન લેવું, ખાનગીમાં મનની વાત કહેવી, અંગત પ્રશ્નો પૂછવા, પ્રસાદ સ્વીકારવો અને પ્રસાદ આપવો, આ 6 ભક્તો વચ્ચેની પરસ્પર પ્રીતિના લક્ષણો છે. હરે કૃષ્ણ. કૃષ્ણ ખૂબ ખૂબ આભાર માતાજી, ખૂબ ખૂબ આભાર. દાન આપવું અને દાન લેવું, ખાનગીમાં મનની વાત કહેવી, અંગત પ્રશ્નો પૂછવા, પ્રસાદ સ્વીકારવો અને પ્રસાદ આપવો, આ 6 ભક્તો વચ્ચે પરસ્પર પ્રીતિના લક્ષણ છે. હું જોઈ શકું છું અહીં ચિત્રો દ્વારા આપવું, દાન આપવું. દાનનું શું મહત્વ છે આપણે બધા જ જાણીએ છીએ. કોઈ કહેશે દાન કેવા પ્રકારના દાનો છે અને કેવા પ્રકારનું દાન આપણે કરીએ છીએ અને દાનનું શું મહત્વ છે, કોઈ કહી શકે છે? હરે કૃષ્ણ. કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ માતાજી. દાન 3 પ્રકારના: સાત્વિક, રાજસી અને તામસી. હરે કૃષ્ણ. હા હરે કૃષ્ણ માતાજી, થોડું જરા રાજસિક, સાત્વિક, તામસિક પ્રકારના દાન વિશે સમજાવશો? સાત્વિક એટલે શું? સાત્વિક દાન હોય તે માતાજી આપણે ફળની ઈચ્છા ના રાખીએ, કોઈ અપેક્ષા વગર જ આપણે આપીએ એને, અને યોગ્ય પાત્રે આપીએ. રાજસી હોય તો આપણે નામની ઈચ્છા રાખીએ કે મારું નામ થશે ને હું દાન આપું તો મારી કીર્તિ વધશે. ને તામસ તો પછી એકદમ જ અધમ છે કે જે એનું તામસ એટલે તો હલકા પ્રકારનું દાન કે જે તમને માયામાં બંધનમાં રાખે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ આભાર. કોઈને હજી એડ કરવું હોય તો હરે કૃષ્ણ. કોઈને એડ કરવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તામસિક દાનમાં એ આવી શકે કે જે ટેરરિસ્ટ આતંકવાદી લોકોને જે મળતો હોય ને ફંડ, એ આવી શકે. અને જેવા લોકોને જરૂર નથી ને એવા લોકોને આપણે દાન કરીએ છીએ ને એ લોકો પછી એનો ઉપયોગ બીજી ગલત રીતે કરે છે, તો એ બધું તામસિક દાનમાં આવે. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. ખૂબ ખૂબ આભાર. હજી કોઈને એડ કરવું છે? હરે કૃષ્ણ માતાજી. 4 પ્રકારના દાન કૃષ્ણના ભગવાનને સેન્ટરમાં રાખીને દાન કરીએ ને એ આપણે અનાથી પણ સાત્વિક કરતા પણ ઉપરનું દાન. સાત્વિક દાન પણ આપણને શું કરે છે? કૃષ્ણ ભગવાન સેન્ટરમાં રાખીને દાન કરવાનું. ખૂબ સરસ. એટલે બધા ખૂબ મારા કરતા પણ સરસ સમજાવી શકે છે. અને ખૂબ આભાર તમારા બધાનો ઇન્ટરેક્શન કરવું અને ક્લાસમાં આપણે અટેન્ટિવલી ભાગ લેવો એ ખૂબ જરૂરી છે. અને અહીંયા આપણને દાન વિશે હવે આગળ વધવાની પહેલા આપણે એના વિશે વાંચી જોઈએ કે ઘણા બધા જણ પાસે ઉપદેશામૃત છે નથી. મેં પૂછ્યું નહીં આજે સવાલ કે કેટલા જણ પાસે ઉપદેશામૃત આવી ગયું છે, કેટલા પાસે છે. તમે ચાર્ટ બોક્સનો ઉપયોગ કરી શકો છો ને તો હેન્ડ રેસ કરી શકો છો. તો આપણે આ વાંચવું ખૂબ જરૂરી છે. કે મને એવું લાગે કે આ ભાવાર્થ જે તાત્પર્ય છે શિલા પ્રભુપાદે જે આપણને સમજાવવા માંગે છે એ એસેન્સને સાથે લેતા આપણે આગળ વધીએ તો આપણા માટે એને સમજવું ખૂબ સરળ થઈ જાય. અને સ્પેસિફિકલી જ્યારે આપણી પાસે ઉપદેશામૃત નથી તેમાં શું છે અને શું કહેવા માંગે છે એનું વાંચવું ખૂબ જરૂરી છે.
તો આપણામાંથી જેની પાસે પણ ઉપદેશામૃત છે એ એક પેરેગ્રાફ વાંચતા જાઓ. જેમ હેન્ડ રેસ થાય એ પ્રમાણે બધાને ખબર છે કે ફકરા પ્રમાણે વાંચવું. આજે આપણે વાંચશું અને પછી એને સમજવાનો પ્રયત્ન કરશું. તો પૂર્ણ શ્લોકનો જે ભાવાર્થ જે આપ્યો છે શીલા પ્રભુપાદ દ્વારા એને આપણે રીડ કરશું અને પછી આપણે એને સમજવાનો પ્રયત્ન કરશું. હરિભોલ. તો આપણામાંથી આરાધિકા માતાજી, પછી જિજ્ઞાસા માતાજી, જયશ્રી માતાજી, 3 જણના હેન્ડ રેસ છે. તો પછી એક બધા તમારા એક ફકરા પછી બીજો ફકરો, જ્યારે ત્રીજો ફકરો, ચોથો ફકરો ચાલુ થાય પાછું અમરીશ પ્રભુજી પાસે પણ છે. અમરીશ કૃષ્ણદાસ પ્રભુજી પાસે પણ છે. ઓકે, તો આપણે એવી રીતના એક પછી એક ફકરા વાંચતા રહેશું. હરે કૃષ્ણ. આપણે આપણી વાણીને ભગવાનની સેવામાં લગાવવા, કીર્તન કરવું ક્લાસમાં જ્યારે આપણે છીએ તો એ વાણી સેવામાં ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. એ પણ એક સેવા છે. તો શરૂઆત કરીએ. આરતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ માતાજી. આ શ્લોકમાં શ્રી રૂપ ગોસ્વામી સમજાવે છે કે અન્ય ભક્તોના સંગમાં રહીને ભક્તિમય પ્રવૃત્તિઓ કેવી રીતે કરવી. આ પ્રવૃત્તિઓના 6 પ્રકાર છે. એક, ભક્તોને દાન આપવું. બીજું, ભક્તો વળતું જે કંઈ આપે તેનો સ્વીકાર કરવો. ત્રીજું, ભક્તોની આગળ નિખાલસતાથી મનની વાત કહેવી. ચોથું, ભગવાનની અંગત સેવા વિશે તેમની પાસેથી પૂછપરછ કરવી. પાંચમું, ભક્તોએ આપેલો પ્રસાદ લેવો. અને છઠ્ઠું, ભક્તોને પ્રસાદ ખવડાવવો. અનુભવી ભક્ત શીખવે છે અને બિન અનુભવી ભક્ત તેની પાસેથી શીખે છે અને ગુહ્યમ આખ્યાથી પૃચ્છતી કહે છે. જ્યારે એક ભક્ત પ્રસાદ એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ધરાવેલ ખોરાકની શેષ વહેંચે છે ત્યારે આપનો ભક્તિભાવ જળવાઈ રહે તે માટે શુદ્ધ ભક્તો દ્વારા મળેલી ભગવાનની કૃપા તરીકે આપણે તે પ્રસાદનો સ્વીકાર કરવો જ જોઈએ. આપણે શુદ્ધ ભક્તોને આપણા ઘરે નિમંત્રીને તેમને પ્રસાદ અર્પણ કરવો જોઈએ અને તેમને બધી રીતે પ્રસન્ન કરવા તૈયાર રહેવું જોઈએ. આને ભુક્તે ભોજયતે ચૈવ કહે છે. માતાજી કન્ટિન્યુ કરવાનું છે. એક પેરેગ્રાફ માતાજી. બીજું પેરેગ્રાફ હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બે પ્રેમાળ મિત્રો વચ્ચે સામાન્ય સામાજિક પ્રવૃત્તિઓમાં પણ આ 6 પ્રકારના વ્યવહારો ખૂબ જ જરૂરી છે. દાખલા તરીકે જ્યારે એક વેપારીને બીજા વેપારીનો સંપર્ક કરવો હોય છે ત્યારે તે હોટલમાં મિજબાની ગોઠવે છે અને ભોજન દરમિયાન પોતે શું કરવા ઈચ્છે છે તે નિખાલસ રીતે કહે છે. પછી તે મિત્ર વેપારીને પોતે કેવી રીતે છે. આમ જ્યારે પણ પ્રેમનો વ્યવહાર થાય છે ત્યારે આ 6 પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અગાઉના શ્લોકોમાં શ્રીલ રૂપ ગોસ્વામીએ દુનિયાવી માણસોનો સંગ છોડી દેવાની અને ભક્તોના સંગમાં રહેવાની શિખામણ આપી છે. સંગ ત્યાગાત તતો વૃતેહ. ભક્તોની આ 6 પ્રકારની પ્રવૃત્તિઓનો વિનિમય થાય તે હેતુથી આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘની સ્થાપના કરવામાં આવી છે. આ સંઘની શરૂઆત એકલે હાથે કરવામાં આવી હતી, પરંતુ લોકો આગળ આવીને સહકારની ભાવનાથી આપવા અને લેવાના વલણ સહિત કામ કરે છે. તેથી હવે આ સંઘ આખી દુનિયામાં વિસ્તાર પામી રહ્યો છે. લોકો સંઘની પ્રવૃત્તિઓને વિકસાવવા માટે ઉદારતાથી દાન આપી રહ્યા છે. એથી અમને આનંદ છે અને કૃષ્ણ ભાવનાના વિષય પરના પુસ્તકો અને માસિકો રૂપે અમે એમને જે કાંઈ યત્કિંચિત નમ્ર ફાળો આપીએ છીએ તેનો તેઓ આતુરતાપૂર્વક સ્વીકાર કરે છે. અમે કેટલી વાર હરે કૃષ્ણ ઉત્સવો યોજીએ છીએ અને તેમાં પ્રસાદ સ્વીકારીને મિજબાનીમાં ભાગ લેવા માટે આજીવન સભ્યોને અને મિત્રોને નિમંત્રણ આપીએ છીએ. અમારા મોટાભાગના સભ્યો સમાજના ઉપલા સ્તરમાંથી આવતા હોવા છતાં તેઓ અમારે ત્યાં આવે છે અને અમે જે કંઈ સામાન્ય પ્રસાદ તેમને આપી શકીએ છીએ તે તેઓ સ્વીકારે છે. કેટલી વાર મિત્રો અને શુભેચ્છો ભક્તિ કરવાની પદ્ધતિઓ વિશે ખાનગીમાં પૂછપરછ પણ કરે છે અને અમે આ બાબત તેમને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ રીતે અમારો સંઘ આખી દુનિયામાં વિસ્તરી રહ્યો છે અને બધા દેશોનો બુદ્ધિશાળી વર્ગ અમારી કૃષ્ણ ભાવનાની પ્રવૃત્તિઓની ધીરે ધીરે કદર કરવા લાગ્યો છે. સભ્યો વચ્ચે આ 6 પ્રકારના પ્રેમાળ વિનિમયથી કૃષ્ણ ભાવનામૃત સંઘનું જીવન પોષાય છે. તેથી લોકોને ઇસ્કોનના ભક્તો સાથે ભળવાની તકો આપવી જોઈએ
કારણ કે ઉપરોક્ત 6 પ્રકારના આદાન પ્રદાનથી જ સામાન્ય માણસો પોતાનામાં સુપ્ત પડેલી કૃષ્ણ ભાવનાને જાગૃત કરી શકે છે. ભગવદ્ ગીતા 2 અધ્યાય 62 શ્લોકમાં કહ્યું છે, સંઘાત સંજાયતે કામઃ. માણસની સોબત અનુસાર તેની પોતાની આશા આકાંક્ષાઓનો વિકાસ થાય છે. ઘણીવાર એમ કહેવાય છે કે માણસ તેની સોબતથી ઓળખાય છે, અને જો સામાન્ય માણસ ભક્તોનો સંગ કરે તો તે પોતાની સુષુપ્ત કૃષ્ણ ભાવનાને જરૂર વિકસાવશે. કૃષ્ણ ભાવનાની સમજણ દરેક જીવમાં સહજ રીતે રહેલી હોય છે, અને જીવ જ્યારે મનુષ્ય દેહ ધારણ કરે છે ત્યારે કંઈક અંશે તે ભાવનાનો વિકાસ થયેલો જ હોય છે. ચૈતન્ય ચરિતામૃત મધ્ય લીલા 22.107 કહ્યું છે કે નિત્ય સિદ્ધ કૃષ્ણ પ્રેમ સાધ્ય પ્રભુ નાય, શ્રવણાદિ શુદ્ધ ચિત્તે કરે એ ઉદય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી વાંચો. હરે કૃષ્ણ. હરે હા, કૃષ્ણ. હા પ્રભુજી. અવાજ હા વાંચો માતાજી, અવાજ હા આવે છે? હા પ્રભુજી આવે છે. હરે કૃષ્ણ. કૃષ્ણ માટેનો શુદ્ધ પ્રેમ જીવોના હૃદયમાં શાશ્વત રીતે રહેલો હોય છે. બહારથી તેનો બીજ વાવવું પડે એવી એ બાબત નથી. શ્રવણ કીર્તનથી જ્યારે હૃદય નિર્મળ થાય છે ત્યારે સ્વાભાવિકપણે તે જીવ જાગી ઉઠે છે. દરેક જીવમાં કૃષ્ણ ભાવના મૂળભૂત રીતે પડેલી જ હોય છે. તેથી દરેકને કૃષ્ણ કથાનું શ્રવણ કરવાની તક મળવી જોઈએ. માત્ર શ્રવણ અને કીર્તનથી જ મનુષ્યનું હૃદય તરત શુદ્ધ થાય છે, અને તેની મૂળ કૃષ્ણ ભાવના તક્ષણ જાગી ઉઠે છે. કૃષ્ણ ભાવનાના હૃદયમાં બહારથી કૃત્રિમ રીતે લાદવામાં આવતી નથી. તે ભાવના ત્યાં જ હોય છે. જ્યારે મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પવિત્ર નામનો જપ કરે છે ત્યારે હૃદય બધા દુન્યવી પ્રભાવથી સ્વચ્છ બને છે. પોતાના શ્રી શિષ્ટાક્રમના પહેલા શ્લોકમાં શ્રી ચૈતન્ય મહાપ્રભુ કહે છે, ચેતો દર્પણ માર્જનમ ભવ મહાવાદાગ્નિ નિર્વાપણમ શ્રેય કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યા જીવનમ વધુ જીવનમ આનંદા બુદ્ધિવર્ધનમ પ્રતિપદમ પૂર્ણામૃતા સ્વાદનમ સર્વાત્મ સ્નપનમ પર વિજય શ્રી કૃષ્ણ સંકીર્તનમ. શ્રી કૃષ્ણ સંકીર્તનનો પરમ વિજય હો, જે અનાદિકાળથી જામેલા મેલથી હૃદયને શુદ્ધ કરે છે અને જન્મ તથા મૃત્યુની પુનરાવૃત્તિ વાળા બધ જીવનના દાવાનળને સમાવે છે. આ સંકીર્તન આંદોલન વ્યાપકપણે સમગ્ર માનવજાત માટે સર્વોત્કૃષ્ટ આશીર્વાદ રૂપ છે, કારણ કે તે વરદાન રૂપી ચંદ્રના કિરણો ફેલાવે છે. તે સર્વ દિવ્ય જ્ઞાનનું પ્રાણ તત્વ છે. તે દિવ્ય આનંદના મહાસાગરની વૃદ્ધિ કરે છે, અને જેના માટે આપણે હંમેશા આતુર હોઈએ છીએ તેવા અમૃતનું પૂર્ણપણે આસ્વાદન કરવા માટે આપણને શક્તિમાન બનાવે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. નેક્સ્ટ કોણ વાંચવાનું છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આ મહામંત્રનો જપ કરનાર શુદ્ધ થાય છે. એટલું જ નહીં, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ના દિવ્ય ધ્વનિ તરંગો જે કોઈ સાંભળે છે તેનું હૃદય પણ શુદ્ધ થાય છે. હલકી કોટીના પશુઓ, જંતુઓ, વૃક્ષો અને બીજી યોનિના આત્માઓ પણ એથી શુદ્ધ થાય છે, અને માત્ર આ ધ્વનિ તરંગોના શ્રવણથી કૃષ્ણ ભાવનામય બનવા માટે તૈયાર થઈ જાય છે. મનુષ્ય કરતા નીચલી કોટીના જીવોને માયાના બંધનમાંથી કેવી રીતે છોડાવી શકાય એમ શ્રી ચૈતન્ય મહાપ્રભુએ જ્યારે પૂછ્યું ત્યારે આ વાત ઠાકોર હરિદાસે સમજાવી હતી. હરિદાસ ઠાકુરે કહ્યું હતું કે ભગવાનના પવિત્ર નામના જપમાં એટલી બધી શક્તિ હોય છે કે કોઈ જંગલના સૌથી દૂરના ખૂણે તેનો જપ કરે તો પણ માત્ર તેના ધ્વનિ તરંગોના શ્રવણથી વૃક્ષો અને પ્રાણીઓ કૃષ્ણ ભાવનામાં પ્રગતિ કરશે. શ્રી ચૈતન્ય મહાપ્રભુ પોતે જ્યારે ઝારખંડના જંગલમાંથી પસાર થતા હતા ત્યારે આ બાબત તેમણે ખરેખર પુરવાર કરી હતી. એ વખતે વાઘ, સર્પ, હરણ અને બીજા બધા પ્રાણીઓ પોતાનો કુદરતી વેરભાવ ભૂલીને સંકીર્તનમાં નાચવા અને ગાવા લાગ્યા હતા. અલબત્ત આપણે શ્રી ચૈતન્ય મહાપ્રભુની પ્રવૃત્તિઓને નકલ કરી શકીએ નહીં, પણ આપણે તેમના પગલે ચાલવું જોઈએ. વાઘ, સર્પ, કૂતરા કે બિલાડા જેવા નીચલી કોટીના પ્રાણીઓને વશ કરવાનું કે તેમને નચાવવાનું આપણું ગજું નથી, પણ ભગવાનના પવિત્ર નામનું કીર્તન કરીને આપણે આખી દુનિયામાં ઘણા લોકોને કૃષ્ણ ભાવના તરફ ખરેખર વાળી શકીએ છીએ. પવિત્ર ભગવત નામ માટે યોગદાન આપવું કે તે નામનું વિતરણ કરવું એ દાન આપવાનો ઉત્કૃષ્ટ દાખલો છે. દદાતી સિદ્ધાંત એ જ રીતે મનુષ્ય પ્રતિગૃહણાતિનો સિદ્ધાંત પણ અનુસરવો જોઈએ, અને આધ્યાત્મિક
બક્ષિસની આપલે કરવા માટે તૈયાર રહેવું જોઈએ. મનુષ્ય કૃષ્ણ ભાવનાનો સંઘ વિશે તપાસ કરવી જોઈએ અને આ ભૌતિક જગતની સ્થિતિ સમજવા માટે પોતાનું મન ખુલ્લું કરવું જોઈએ. આવી રીતે ગુહ્યમ આખ્યાતિ ઉચ્છતિ સિદ્ધાંતનું પાલન કરી શકાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ કોણ છે? હરે કૃષ્ણ માતાજી. વાંચો. હા. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘના ભક્તો બીજા સભ્યો અને સમર્થકોને પોતાને ત્યાં ભોજન લેવા માટે નિમંત્રે છે અને દર રવિવારે બધી શાખાઓમાં મિજબાની કરીને સૌ સાથે જમે છે. અનેક રસિક સજ્જનો પ્રસાદને માન આપવા માટે આવે છે અને જ્યાં પણ શક્ય હોય ત્યારે સંઘના સભ્યોના પોતાના ઘરે નોતરે છે તથા તેમને ધરાઈને પ્રસાદ આરોગ આવે છે. આ રીતે સંઘના સભ્યો અને સામાન્ય જનતા બંનેનો લાભ થાય છે. લોકોએ કહેવાતા યોગીઓ, જ્ઞાનીઓ, કર્મીઓ અને ભલું કરનારાઓનો સંગ છોડી દેવો જોઈએ, કારણ કે તેમના સંગથી કોઈને ફાયદો થતો નથી. જો મનુષ્યને જીવનનું ધ્યેય પ્રાપ્ત કરવાની ખરેખર ઈચ્છા હોય તો તેમને કૃષ્ણ ભાવનામૃત સંઘના ભક્તો સાથે ભળવું જોઈએ, કારણ કે ભગવત પ્રેમ કેવી રીતે વધારવો તેમ શીખવનારી અને એકમાત્ર સંસ્થા છે. ધર્મ અને માનવ સમાજનું વિશિષ્ટ કાર્ય છે અને તે માનવ સમાજના અને પશુ સમાજ વચ્ચેનો તફાવત દર્શાવનાર મુદ્દો છે. પશુ સમાજમાં દેવળ, મસ્જિદ કે કોઈ ધર્મ પ્રથા નથી હોતી. દુનિયાના બધા ભાગોના માનવ સમાજ ભલે ગમે તેટલો કચડાયેલો હોય તો પણ તેમાં કોઈ પ્રકારની ધર્મ વ્યવસ્થા હોય છે. જંગલના આદિવાસીઓમાં પણ ધર્મનો અમુક પ્રથા હોય છે. ધર્મ પ્રથા જ્યારે વિકાસ પામે છે ત્યારે તે સફળ થાય છે અને અંતે ભગવત પ્રેમમાં પરિણમે છે ત્યારે તે સફળ થઈ કહેવાય છે. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદ 1.2.6 જણાવ્યા પ્રમાણે સવૈ પુરા પસા પરો ધર્મ યતો ભક્તિ નથી ફાવતું માતાજી સંવે સંવે પુરુષાં પરો ધર્મ યતો ભક્તિ ભયો અધોક્ષજે અહેતુક્ય પ્રતિહતા વૈઆત્મા સુપ્રસિદ્ધતિ. હરે કૃષ્ણ માતાજી. બોલો માતાજી, અનુવાદ બોલો. સમગ્ર માનવ જાત માટે સમગ્ર માનવ જાત માટે સર્વોચ્ચ ધર્મ એ છે કે જેનાથી મનુષ્ય દિવ્ય પરમેશ્વરની પ્રેમભરી ભક્તિમય સેવા પામી શકે છે, સંપૂર્ણ આત્મસંતોષ થાય છે. માટે આવી ભક્તિ અહેતુકિક અને અખંડ હોવી જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આગળ કન્ટિન્યુ રાખું માતાજી? હા, કન્ટિન્યુ કરો, પછી નેક્સ્ટ પેરેગ્રાફ કોઈ રીડ કરો. જે દુનિયાના લોકો, માણસો અને રાષ્ટ્રો વચ્ચે મૈત્રીભર્યા સંબંધો સ્વસ્થતા અને માનસિક શાંતિ ઈચ્છતા હોય તો તેમને ધર્મની કૃષ્ણ ભાવના પદ્ધતિને અનુસરવી જોઈએ. આ પદ્ધતિથી તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ માટેનો તેમનો સુસુપ્ત પ્રેમ વિકસાવી શકે છે. લોકો જેવા એમ કહેશે કે તરત જ તેમના મન શાંત અને સ્વસ્થ બનશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નેક્સ્ટ. હરે કૃષ્ણ માતાજી. વાંચું. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ બાબતમાં શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર કૃષ્ણ ભાવના આંદોલનના પ્રચાર કાર્યમાં પડેલા ભક્તોને ચેતવે છે કે જેઓ આવા ધાર્મિક આંદોલનોનો હંમેશા વિરોધ કરવા કૃત સંકલ્પ હોય છે તેવા નિર્ગુણ માયાવાદીઓ સાથે બોલવું નહીં. દુનિયા માયાવાદીઓ અને નાસ્તિકોથી ભરેલી અને દુનિયાના રાજકીય પક્ષો ભૌતિકવાદને ઉત્તેજન આપવા માટે માયાવાદ અને બીજા નાસ્તિક દર્શનોનો લાભ ઉઠાવે છે. કેટલીક વાર તેઓ કૃષ્ણ ભાવના આંદોલનનો વિરોધ કરવા માટે કોઈ મજબૂત પક્ષને ટેકો પણ આપે છે. માયાવાદીઓ અને બીજા નાસ્તિકો કૃષ્ણ ભાવના આંદોલન વિશે
એમ ઈચ્છતા નથી, કારણ કે તે આંદોલન લોકોને ભગવત ભાવનાનું શિક્ષણ આપે છે. નાસ્તિકોની નીતિ આવી હોય છે, સાપને દૂધ અને કેળા ખવડાવવામાં કંઈ ફાયદો નથી, કારણ કે સાપને કદી સંતોષ થશે નહીં. ઉલટાનું દૂધ કેળા ખાવાથી સાપ વધારે ઝેરી બને છે. કેવલમ વિષવર્ધનમ. જો સાપને દૂધ પાઈએ તો તેનું ઝેર વધે છે. એ જ કારણથી આપણે ઝેરીલા માયાવાદીઓ અને કર્મીઓને મનની વાત કહેવી જોઈએ નહીં. આવી રીતે વાતો કરવાથી કોઈ ફાયદો થશે નહીં. તેમનો સંગ પૂરેપૂરો ટાળવો અને તેમને કોઈ ખાનગી વાત પૂછવી નહીં. તે જ ઉત્તમ છે, કારણ કે તેઓ સારી સલાહ આપી શકતા નથી. ન તો આપણે માયાવાદીઓ અને નાસ્તિકોને આમંત્રણ આપવા જોઈએ કે ન તો આપણે તેમના આમંત્રણ સ્વીકારવા જોઈએ, કારણ કે આવી નિકટતાથી એકબીજાની સાથે ભળવાથી આપણે કદાચ તેમની નાસ્તિક મનોવૃત્તિથી પ્રભાવિત થઈએ. સંગાત સંજાયતે કામઃ. આપણે માયાવાદીઓ અને નાસ્તિકોને કોઈ વસ્તુ આપીએ કે તેમની પાસેથી કોઈ વસ્તુનો સ્વીકાર કરીએ, તેની આ શ્લોક મનાઈ કરે છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ પણ ચેતવણી આપી છે કે વિષયીર અન્ન ખાઈને દુષ્ટ હોય મનઃ. વિષયી માણસોનું અન્ન ખાવાથી મન દુષ્ટ બને છે. માણસ જો ખૂબ ઉન્નત થયેલો ન હોય તો તે કૃષ્ણ ભાવના આંદોલનને આગળ ધપાવવામાં દરેકના ફાળાનો ઉપયોગ કરી શકતો નથી. તેથી સિદ્ધાંત તરીકે માયાવાદીઓ અને નાસ્તિકો પાસેથી ધનનો સ્વીકાર કરવો જોઈએ નહીં. ખરેખર શ્રી ચૈતન્ય મહાપ્રભુએ ભોગવિલાસમાં પડેલા સામાન્ય માણસો સાથેના સંસર્ગથી પણ ભક્તોને મનાઈ કરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હું વાંચું? હા માતાજી, વાંચો. સાર એ છે કે આપણે હંમેશા ભક્તોનો સંગ કરવો જોઈએ, ભક્તિના આચારો પાળવા જોઈએ, આચારોને અનુસરવા જોઈએ અને સંપૂર્ણ આજ્ઞાંકિતપણે સદગુરુના આદેશોનો અમલ કરવો જોઈએ. આ રીતે આપણે આપની ભક્તિ અને સુસુપ્ત કૃષ્ણ ભાવનાને વિકસાવી શકીશું. જે ભક્ત શિખાઉ પણ નથી કે મહાભાગવત પણ નથી, પણ જે ભક્તિની મધ્યમ અવસ્થામાં છે, તેની પાસેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે તે પુરુષોત્તમ પરમેશ્વર સાથે પ્રેમ કરે, ભક્તોની સાથે મૈત્રી બાંધે, અજ્ઞાની ઉપર ઉપકાર કરે અને ઈર્ષાદુ તથા દાનલોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે પ્રેમભર્યો વ્યવહાર કરવાની અને ભક્તો સાથે મૈત્રી બાંધવાની પદ્ધતિનો સંક્ષિપ્ત ઉલ્લેખ કરેલો છે. દદાતી સિદ્ધાંત પ્રમાણે આગળ વધેલો ભક્ત પોતાની અડધી આવક ભગવાન અને તેમના ભક્તોની સેવામાં ખર્ચે એવી અપેક્ષા રાખવામાં આવે છે. શ્રી રૂપ ગોસ્વામીએ પોતાના જીવનમાં આવો દાખલો બેસાડ્યો છે. જ્યારે તેમને નિવૃત્ત થવાનો નિર્ણય કર્યો ત્યારે તેમને પોતાની જિંદગીની અડધી સંબંધીઓને આપી અને ચોથા ભાગની કમાણી અંગત મુશ્કેલીઓ માટે રાખી. બધા ભક્તોએ આ દાખલો અનુસરવો જોઈએ. પોતાની આવક ગમે તેટલી હોય તેમાંથી અડધી કૃષ્ણ અને તેના ભક્તો માટે ખર્ચવી જોઈએ અને તેથી દદાતીની આવશ્યકતા સંતોષાશે. હવે પછીના શ્લોકમાં શ્રી રૂપ ગોસ્વામી કેવા વૈષ્ણવને મિત્ર તરીકે સ્વીકારવા જોઈએ અને વૈષ્ણવોની કેવી રીતે સેવા કરવી જોઈએ તે વિશે આપણને સમજાવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સાહેબને ખૂબ ખૂબ આભાર બધાનો. ખૂબ ખૂબ આભાર. તો શરૂઆત કરીએ આપણે. દદાતી આજનો શ્લોક આપણને શું શીખવે છે? ચલો થોડું ઓવરવ્યુ પણ લઈ લઈએ અને પછી શરૂઆત કરીએ. સમજવાનો પ્રયત્ન જરૂર કરીએ. દદાતિ પ્રતિગૃહાતિ ગૃહમાપ્રાતિ પૃચ્છતિ ભક્તિ ભોજતે ચેવ ષડ્વિધમ પ્રતિલક્ષણમ. દાન આપવું અને દાન લેવું, ખાનગીમાં મનની વાત કરવી, તેવું અંગત પ્રશ્નો પૂછવા, પ્રસાદ સ્વીકારવો અને પ્રસાદ આપવો, આ 6 ભક્તો વચ્ચેની પરસ્પર પ્રીતિના લક્ષણો છે. ભક્તો જે આપણે પહેલું પગથિયું ભક્તિનું જે ચડી રહ્યા છે એમાં આપણે કેવો સંગ કરવો છે અને એ સંગ સાથે સાથે જે એક ગૃહસ્થની ગૃહસ્થ આશ્રમનો સૌથી પહેલી જે ફરજ છે એ શું છે?
હા, આપણે લેવલ 1 લેવલ 2 કરી ચુક્યા છે. બધાને ખબર છે કે ગૃહસ્થ આશ્રમમાં એક ગૃહસ્થ જે વૈષ્ણવ ગૃહસ્થ છે એની પહેલી ફરજ શું છે? કોઈ કહેશે? કોઈને ખ્યાલ છે? જેને જેવું આવડે એવું. દાન આપવું. દાન આપવું. અને એની ફરજ શું છે? દાન આપવું તો છે જ, પણ એની ફરજ શું છે? ગૃહસ્થ ગૃહસ્થમાં રહી અને ભગવાનની ભક્તિ કરવી છે. હા, બરાબર. બીજું કોઈને એડ કરવું હોય? કોઈને? જે કર્મનું હોય ને એ પાલન કરવાનું વ્યવસ્થિત રીતે. બરાબર. કૃષ્ણ ભક્તિમાં જોડવા. નિયત કરેલા કર્મો કરવા અને નિયામક સિદ્ધાંતોનું પાલન કરવું. પાલન હરે કરવું. Very good. ગૃહસ્થ આશ્રમનો કોઈ હેતુ ખબર છે? ગૃહસ્થ આશ્રમનો હેતુ એના ઉપર કયા 3 આશ્રમો નિર્ભર કરે છે? બ્રહ્મચારી બધાને દાન કરવું જોઈએ એમને. કોઈ એકદમ સરસ રીતે સમજાવશે? જે રીતના હમણાં કોઈ પ્રભુજી બોલ્યા કે બ્રહ્મચર્ય આશ્રમ, મેં જેમ પ્રશ્ન પૂછ્યો કે ગૃહસ્થ આશ્રમ પર કયા 3 આશ્રમો નિર્ભર કરે? આપણું એક ફરજ છે ગૃહસ્થ આશ્રમમાં રહીને આપણી એ જવાબદારીઓ નિભાવવી. માતાજી, ગૃહસ્થ વ્યક્તિએ બ્રહ્મચારી અને સંન્યાસીઓની સેવા કરવી જોઈએ અને એમનું ભરણ પોષણ કરવું જોઈએ. એમનું જે આપણે જે દાન આપવું હોય તે આપણે બ્રહ્મચારીઓ અને સંન્યાસીઓને આપવું જોઈએ, કારણ કે એ લોકો આપણા ઉપર નિર્ભર હોય છે. ગૃહસ્થ જ એ વ્યક્તિ છે જે દાન કરી શકે છે. સંન્યાસી અને બ્રહ્મચારી લોકો દાન નથી કરી શકતા. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર. તો આ આપણું એક ફરજ છે. બ્રાહ્મણોનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. બ્રાહ્મણોને પોષવા. હરે કૃષ્ણ માતાજી. ખૂબ જરૂરી છે ને. અને આપણા પર નિર્ભર અને એ સેવા અને આ વૈષ્ણવ એક ફરજ, દાન કરવું. દાન અને જે રીતના માતાજી બોલ્યા હતા, યોગ્ય સમય યોગ્ય વ્યક્તિને આપેલું દાન, અહેતુકી સેવા દ્વારા આપેલું દાન ખૂબ જરૂરી છે અને આપણે સમજવું. અને એમાં એ દાનમાં ભાવ ખૂબ જરૂરી છે. જો તમે આપણે એ જોઈએ છે કે કેવા પ્રકારના દાનમાં કેવા કેવા ભાવ હોય છે ને. જ્યારે ફોર એક્ઝામ્પલ ડોનેશન, ત્યારે કોઈ આપણે ડોનેશન લેવા આવે તો વગર મનનું પણ કોઈ સામેથી માંગે, મને આમાં ડોનેશન જોઈએ છે, ત્યારે આપણી ઈચ્છા વિરુદ્ધ પણ આપણે આપી દેતા હોય છે. પણ એ આપણને એ કેવા પ્રકારનું દાન કહેવાય? હા, ઈચ્છા વિરુદ્ધ આપણે દાન કરીએ એ કેવા પ્રકારનું દાન કહેવાય? તેને યાદ છે? રાજસી દાન. ખૂબ જરૂરી છે. આજે આપણે મુખ્ય ગૃહસ્થોની મુખ્ય ફરજ, છેલ્લો પેરેગ્રાફ જે આપણે વાંચ્યો પકડો. અને રૂપ ગોસ્વામી તો દાખલો બેસાડ્યો, પણ એ યાદ છે? આપણે થોડું યાદ છેલ્લા ફકરામાં માતાજી જે વાંચ્યું કે રૂપ ગોસ્વામીએ કયો દાખલો બેસાડ્યો? નિવૃત્ત થવાનો નિર્ણય કર્યો ત્યારે તેમણે પોતાની જિંદગીની અડધી કમાણી કૃષ્ણ આપી અને ચોથા ભાગની કમાણી અંગત મુશ્કેલીઓ માટે રાખી. બધા ભક્તોએ આ દાખલો અનુસરવો જોઈએ. પોતાની આવક ગમે તેટલી હોય તેમાંથી અડધી કૃષ્ણ અને તેના ભક્તો માટે ખર્ચવી જોઈએ. તેથી દદાતીની આવશ્યકતાઓ સંતોષાય છે. દાન કરવું. આપણે દાખલો લઈએ છીએ ને કે પિતા પોતાના બાળક માટે ચોકલેટ લઈ આવે અને એમાંથી એક બાળક આવીને પિતાને ચોકલેટ આપેલી, તો પિતાને કેટલો આનંદ થાય. પિતા
પિતા લઈ શકે છે પોતાના માટે એ ચોકલેટ કેમ નહીં ખરીદી શકે છે. ભગવાન પણ ષડ ઐશ્વર્યથી સંપૂર્ણ છે, પણ જ્યારે આપણે એ પ્રેમ ભાવથી જ્યારે એમને આપેલું એને અર્પણ કરીએ એમને એટલો જ આનંદ થાય. જેની સાથે સાથે એ આનંદ ડબલ ક્યારે થાય ખબર છે? જ્યારે આપણે વૈષ્ણવોની શુદ્ધ ભક્તોની સેવા કરીએ. ભગવાન ક્યારે પ્રસન્ન થાય? ભગવાન ક્યારે પ્રસન્ન થાય? ભગવાનના ભક્તોની શુદ્ધ ભક્તોની આપણે સેવા કરીએ તો ભગવાનને અતિ ગણો આનંદ થાય. ખૂબ જ જરૂરી છે આને આપણે સમજવું કે વૈષ્ણવોની સેવા કરવાથી આપણને આપણા જીવનમાં આપણે ભક્તિમાં આપણે ઉન્નત થઈએ છે. કારણ કે જ્યારે આપણે સેવા ભાવ રાખીએ છીએ, કારણ કે જીવનો સ્વભાવ જ છે સેવા, પણ એ સેવા કોની? શુદ્ધ ભક્તોની સેવા. તમારે જ્યાં જો આપણને ખૂબ મોટો લાભ મળી રહ્યો છે 2 મહિના પછી, જે આપણે મંદિરનું ઉદ્ઘાટન છે એમાં જે સેવા મળશે, વિચાર કરો, વિશ્વના બધા જ ખૂણેથી બધા આવશે, બધા મહાભાગવતો આવશે, એમની સેવા કરવાનો આપણને લાભ મળશે. કહેવાય ને કે લાઈફ ટાઈમ ઓપોર્ચ્યુનિટી છે આપણી પાસે. એમનો આપણે જેમ મળે જેમ બને એમ એ તકને ઝડપી લેવાનું છે. કેમ કે એ સેવા કરવાનો તક આપણને પાછો મળવાનો નથી. આ જ જન્મમાં આપણને આવી વૈષ્ણવોની સેવા કરવાનો જો લાભ મળતો હોય તો તક જવા દેવાની નથી. હું બધાને વિનંતી કરીશ જેમને જે નવા જોડાયેલા પાર્ટિસિપન્ટ છે એમને આ તકનો લાભ લેવો હોય તો જરૂરથી અમારા એડમિનને તમે સંપર્ક કરી શકો છો. એકચ્યુઅલી બધાની ટિકિટ હમણાં 2 મહિના છે એટલે તો પણ પ્રયત્ન કરવામાં ભગવાનની એવી જો કૃપા હશે, વૈષ્ણવોની કૃપા હોય તો બધું જ સંભવ થઈ શકે છે ને. હંમેશા આપણે કહીએ છીએ કે વૈષ્ણવોની કૃપા, ગુરુની કૃપા. તેથી કરીને જ આપણે આજે આ પ્લેટફોર્મ પર ઓનલાઈન ભગવાને આપેલા જ્ઞાન, ગોસ્વામીઓ આપેલા માર્ગદર્શનને અનુસરી રહ્યા છે. અનુસરણ કરવું, અનુકરણ કરીએ ને તો એ અમુક હદ સુધી એને આપણે કરી શકવાનું છે. જ્યારે અનુસરણ કરીએ ને તો આપણે પગલે સ્ટેપ બાય સ્ટેપ કરી શકીએ. અનુકરણ તો બધા જ કરી લે અને એ અમુક હદ સુધી એ આપણને લાભ પણ અપાવે, પણ એ દેખાડો વધારે સમય સુધી ટકી નથી રહેતો. જ્યારે આપણે અનુસરીએ, સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો એ આપણને ખૂબ જ એટલે કે ને લાઈફ ટાઈમ એ આપણી સાથે રહેશે. અને સંગ ખૂબ જરૂરી છે. અને આપણી મુખ્ય ફરજમાંની એક ફરજ આ છે. ખૂબ આપણે કેવી રીતના દાન, કેવી રીતના આપણે એનો સંગ કરીએ. અને આ સૌથી મોટું ધર્મદાસુ છે હરિનું પવિત્ર નામ બધા જીવાત્માને શુદ્ધ કરે છે. સંગ સાથે આપણે જે આપણે આ જ્ઞાન આત્મસાત કરવું છે એનું પણ જે પ્રચાર, મૂડ એન્ડ મિશન ઓફ શિલા પ્રભુપાદ આપણા આચાર્યોને આપેલા જ્ઞાન આપણે પ્રસાર કરી. મને જે લાભ થયો હું બીજાનું પણ બધું જે ભક્ત હોય ને એ જીવમાં કરુણા જરૂર હોય, કમ્પેશન જરૂર હોય, એક ગુણ હોય. જેવી રીતના અર્જુન કરુણા હોવી, બધા જીવ પ્રત્યે કરુણા હોવી. આપણે ભગવાન પાસે શું માંગી શકીએ કે ભગવાન બધા જીવોને તમારી સેવાનું સંલગ્ન કરે જેથી કરીને એમનો પણ ઉદ્ધાર થાય. તો એનું માધ્યમ કેવી રીતના આપણે આપણા માટે તો ખૂબ સરળ છે ને, વોટ્સઅપમાં મેસેજ પોસ્ટ કરી દેવા, એટલી જ સેવા છે. આપણને જે લાભ મળ્યો એ બીજાને પણ લાભ મળે એવી આપણી ઈચ્છા કે આપણે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં દરેક માધ્યમો દ્વારા આપણે પ્રચાર પ્રસાર કરી શકીએ છીએ.
અને એ શું કરે છે? આ એક સેવા કરીને આપણને શું કરે છે? આપણે એ શુદ્ધિકરણની પ્રક્રિયામાં આવી જાય છે. જે આવે છે પ્રસાદન. જે આપણે પ્રસાદન વિશે પર ખૂબ સરસ જ્ઞાન મેળવશું છે કે આપણી ચેતનાને શુદ્ધ કરે છે. હવે બધાએ શરૂઆત કરી દીધી હશે ભગવાનને પ્રસાદન ભોગ લગાવીને પ્રસાદન ગ્રહણ કરવાનું. ખૂબ જરૂરી છે. અને એવા વૈષ્ણવોને પણ ખાસ કરીને એકાદશી પછી દ્વાદશી આવે ત્યારે એક નિયમ રાખવાનો કે કોઈ વૈષ્ણવોને પ્રસાદ ગ્રહણ કરાવીને પોતે પ્રસાદ ગ્રહણ કરવાનો. એ પણ એક સેવા છે. આપણે ઓનલાઈન આપણે શક્ય નથી ક્યારેક આ બધું કર્યું તો ઓનલાઈન આપણી પાસે લિંક હોય છે અન્ન સેવા, તો આપણે એ રીતે પણ સેવા કરી શકીએ છીએ. તો આ જ્ઞાન આપણને કેવી રીતના મળે? તો અહીંયા છે અનુભવી ભક્ત શીખવે છે અને બિન અનુભવી ભક્ત તેની પાસેથી શીખે છે. જે પણ માતા પોતાના પુત્ર કે પુત્રીને કેવી રીતના ઘરને સંભાળવાનું હમણાં તો ખૂબ જરૂરી છે. એ જ્ઞાન જે રીતે અનુભવી વડીલો પોતાના બાળકોને, જે વડીલો પોતાના ઘર પરિવારના સદસ્યોને એક પોતાના અનુભવ દ્વારા શીખવે છે. એવી રીતના જ ભક્તો, અનુભવી ભક્તો જે બિન અનુભવી ભક્તોને માર્ગદર્શન કરે છે કે કેવી રીતના ભક્તિમાં આગળ વધવું, એમની સેવા કરે અને એમને આપેલા ચીંધેલા કામની સેવાને કેવી રીતના કરવું. આપણે ક્યારેક અમે જયારે પહેલા નિયમો આપણે ભગવાનની સેવામાં ખાસ કરીને માતાજીઓ છે એને પહેલી સેવા અમે જયારે સેવા કરવા જયારે ફર્સ્ટ ટાઈમ મેંગ્લોર ગઈ હતી ત્યારે કિચનની સેવા, એમાં 16 માળા કરતો હોય તો જ આપણે એન્ટર થઈ શકીએ. અમુક નીતિ નિયમોનું પાલન કરવાનું હોય છે. કિચનમાં આપણે હોઈએ ત્યારે આપણે પાણી પણ ગ્રહણ કરવું હોય તો બહાર નીકળીને વોટર અને પછી આપણે અંદર જઈ શકીએ. ત્યાં ને ત્યાં આપણે પ્રાણી ગ્રહણ નથી કરવાનું. એવા ઘણા એવા નિયમો, કારણ કે એ નિયમો આપણને શાના સાથે જોડે છે? ભગવાન સાથે. કારણ કે જરૂરી છે નીતિ નિયમો માર્ગદર્શન હેઠળ કર્મ કરવું. તો આ બધી જ્યારે આપણે સેવામાં લાગીએ, એ અનુભવ કરીએ, જે રીતના હું શેર કરી રહી છું કે હા અમે પહેલા તો કિચનની સેવા હોય તો રાધા રાણીનું કિચન છે, રસોડું રાધા રાણીનું છે, તો પહેલા પગે લાગવું, રાધા રાણીને પ્રાર્થના કરવું કે મને તમારી સેવામાં, મારી એવી કોઈ લાયકાત નથી કે હું ભગવાનની સેવા કરી શકું, ભગવાન માટે ભોગ બનાવી શકું, પણ તમારી જે તમે મને મારા પર કૃપા કરો રાધા રાણી, હું તમારી સેવા કરવા માટે, ભગવાનની સેવામાં એ જ એવા હૃદયથી તમને પ્રાર્થના કરું છું કે મને સેવાનો તમે મોકો આપ્યો. એ ખૂબ જરૂરી છે. એ ભાવ ખૂબ જરૂરી છે. એમ નહીં કે ફક્ત ભગવાન માટે આપણે પ્રસાદ આપણા ઘરે પણ જયારે આપણે ભોગ બનાવતા હોય ત્યારે આપણે રાધા રાણીને યાદ કરીને રાધા રાણીની આશીર્વાદ લઈને ભગવાનનો ભોગ બનાવીએ. કેમ કે નિત્ય રાધા રાણી હંમેશા ભગવાન માટે ક્યારે પણ એમણે ભગવાન માટે ભોગ બનાવ્યો છે, ક્યારે પણ રિપીટ નથી કર્યું. વિચાર કરો કે આપણા જેવા ઘણા બધા વૈષ્ણવો ભગવાનની સેવામાં લાગેલા, ભોગ બનાવતા, દરેકના ઘરમાં અલગ પ્રસાદ બનતા હશે ને, એક સરખો તો નહીં. એટલે ભગવાનની સેવામાં અલગ ભોગ બનતા હોય છે અને એ ભાવ સાથે નિત્યમ ભગવાનને યાદ કરીને એ પ્રેમથી આપણે ભગવાનને માટે ભોગ બનાવવું. આ એક પહેલું પગથિયું. બીજું, સતત ભગવાનના નામનું સ્મરણ કરતા ભોગ બનાવવું. અને કારણ કે આપણી સાથે સાથે આપણે કોની સેવા કરી રહ્યા છે? ભગવાનના ભોગ સાથે સાથે એવા વૈષ્ણવોને પણ આપણે પ્રસાદ ગ્રહણ કરાવી રહ્યા છે. તો એ શુદ્ધ ચેતના સાથે આપણે ભગવાનનો ભોગ બનાવવો જોઈએ. તો
તો આ જે રીતના હા એ અનુભવ સાથે પછી અમુક વસ્તુ પૂછીને કરવાનું. જ્યારે પણ આપણને ખ્યાલ ના હોય તો આપણા સાથે સિનિયર ડિવોટીઝ હોય એમના માર્ગદર્શન હેઠળ ભોગ બનાવવું. એટલે ખૂબ અને આપણે તો મેંગ્લોરમાં તો ખૂબ મને તો કે અમુક મંદિરોમાં કે દેર આર ક્રાઇટેરિયા. જ્યારે મંદિર બની જશે ત્યારે વી હેવ ઓલ્સો ક્રાઇટેરિયા. પણ હમણાં અહીંયા શ્રી રાધા ગોવિંદજી ખૂબ કૃપા વરસાવી રહ્યા છે કે જ્યાં બધા જ ભક્તો ગયા એમને મોકો મળ્યો છે ભગવાનની સેવા કરવાની. ખૂબ જરૂરી છે અને પ્રસાદમ તો ખૂબ મોટું મહત્વનું ભાગ ભજવે છે. સુખાંતિમાં વાત કરવી. અહીંયા છે ભક્તોને દાન આપવું છે અને ભક્તો અર્થે જે કંઈ આપે તેનો સ્વીકાર જે કંઈ નથી. હવે દાન આપવું અને દાન લેવા વિશેની ચર્ચા આપણે કરી ચૂક્યા. એટલે જે મળે આપણને એ આપણે સ્વીકારવું. ખાનગીમાં મનની વાત કરવી. આપણે ખૂબ અહીંયા આપણે આગળ જેમ માસ્ટર એમ કીધું કે એવા માયાવાદી એવા કર્મીઓને આપણે આપણા મનની વાત કરીએ તો એ લોકો હાંસી ઉડાવશે. એક તો પહેલી વાત તો આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા પછી આપણે અમુક નીતિ નિયમોનું પાલન કરીએ છીએ. જરૂરી છે. ભગવાને આપેલા જ્ઞાનને ગુરુઓએ આચરેલા આ આચરણોને આપણે પણ અનુસરણ કરવાનું છે. તો અમુક નીતિ નિયમોનું પાલન કરવું જ જોઈએ. કેમ ના કરવું જોઈએ? મારી આધ્યાત્મિક જર્નીને મારી આધ્યાત્મિક પ્રગતિને ઉન્નતિ માટે મારે નીતિ નિયમોનું પાલન કરવું છે. તો જ હું આધ્યાત્મિક રીતે આગળ વધેલી બનું. અને તો આપણે ત્યાંના ત્યાં જ એ જ કહેવાય કે એક અમુક એક ક્રાઇટેરિયા એક લિમિટેશન આપણે કહીએ ને કે આપણે આ જ બંધારણ બાંધી દેવામાં આવે આપણને. તો એના બિયોન્ડ શું? જો આપણા જીવનમાં ડિસિપ્લિન ના હોય તો શું આપણે એને અચીવ કરવાના છે? ના. તો આપણું એ હચુપચું જોવાનું છે. કન્સિસ્ટન્સી ત્રણ નિશ્ચયતા ક્યારે આવવાની નથી. તો નીતિ નિયમોનું પાલન કરવું. અને ભગવાને પોતે કીધું છે કે નીતિ નિયમોનું પાલન કરવું. શા માટે? ભગવદ્ ગીતામાં ભગવાને આપેલા માર્ગદર્શન કે જીવન કેવી રીતના જીવવું. વૈષ્ણવો ખાસ કરી એટલે એના માટે એમાં ભાર મૂકવાનો છે. અને એવા લોકો સમક્ષ આપણા મનની વાતો જે ફક્ત આપણે પણ પહેલા વી આર નોટ હિયર ટુ જજ એનીવન. આપણે કોઈને જજ નથી કરવાના. આપણી ઇનર સોલ જે અંદર બાહ્ય રીતે જે આપણે છીએ એ રીતે આપણે અંદર કે કયા ગુણો વિકસાવ્યા છે એ રીતે આપણે આપણામાં કામ કરવાનું છે. આપણે જયારે ભક્તિમાં આવ્યા છે તો આપણે ક્યારેક ઘણી બધી વસ્તુઓ આપણા સામે ચાલતી હોય છે. તો વી આર નોટ સપોઝ ટુ જજ. કારણ કે વી વર ઓલ્સો આપણે પણ પહેલા એ બંધારણમાં ભાગ હતા. તો આપણે શું કર્યું એવું આપણા મનમાં ક્યારેક આવી જાય. આવું ન થવું જોઈએ. આવું કેમ છે? આમાં તો આમ આપ્યું છે. નિયમ આગ્રહ ક્યારેક એકદમ નિયમોને એ રીતે જ જોવાનું. અરે આવી રીતના નહીં ભગવાને ધરાવવાનું આમ કરવાનું. આપણે પણ પહેલા પ્રોસેસમાં તો ક્યારે જજ નહીં કરવાનું. પણ એમને માર્ગદર્શન જરૂર આપવાનું એ ખૂબ જરૂરી છે. કોઈ જજ નહીં કરવાનું. આપણે આપણા માટે વૈષ્ણવ હંમેશા પોતે કઈ રીતે ઉન્નત કરી રહ્યા છે ને એમાં વધારે રસ હોય એમને કે બીજા શું કરે છે એમાં નહીં. આજ આપણી એક સેવા પણ છે. આપણા મનને કેવી રીતના કંટ્રોલમાં કરવું. અહીંયા આપણે કહીએ કે અહીંયા સામાજિક પ્રવૃત્તિઓમાં પણ આ 6 પ્રકારના વ્યવહારો ખૂબ જરૂરી છે. જે રીતના આપણે વ્યવહાર સુધી આગળ દાન આપવા વિશે ચર્ચા કરી હતી એના પછીનું આપણે આગળ વધીએ તો અહીંયા છે ખાનગીમાં મનની વાત એવી. આપણા મનમાં કઈ રીતે ભગવાનને સેવા કરવી.
જ્યારે નવા આવ્યા હતા તો મંગળા આરતી કરતા હોય તો શું બોલવું? તો આપણે 4:30 વાગે મંગળા આરતીમાં ઊભા થઈને અટેન્ડ કરીએ સવારના. પછી ધીરે ધીરે તુલસી આરતી, નરસિંહ આરતી, શૃંગાર આરતી, દર્શન આરતી, બધાનું પઠન, ભાગવતમની ચર્ચાઓમાં આપણે ભેગા મળીએ. એ નિયમો જે બધા જ ઇસ્કોનમાં ફોલો થાય છે, બરાબર ને? કે 8 વાગે ભાગવતમનો ક્લાસ હોય. આપણે તો ગુજરાતીમાં છીએ તો આપણે 7 વાગે થાય. 8 વાગે ઇંગ્લિશ ફિક્સ આપણા મંદિરના લિંકમાં હોય છે. આ નિયમો, આચાર્યોએ ચૂંટેલા આપણને માર્ગદર્શન આપણે એ રીતે શું કરીએ છીએ? સંગ કરે છે. ખાનગીમાં મનની વાત કરવી એટલે કે અહીંયા વાંચ્યું, આપણે શું વાંચ્યું કે એવા લોકો સાથે, એવા કર્મીઓ સાથે આપણે જો આપણે મનની વાત કહીએ તો એ લોકોને શું કરે? આપણને જજ કરે. હા, તો ભગવાનનું એટલું માને છે તો પણ જો એના મનમાં કેટલું બધું ચાલે. પણ એ જ વાત આપણે કોઈ વૈષ્ણવને કરીએ તો આપણી મનના સ્થિતિને સમજી શકીએ. આપણે કયા દ્વંદ્વો હોય ને આપણા મનમાં, ખૂબ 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 ક્વેશ્ચન્સ હોય આપણને કે મારે આ રીતે કરવું છે, મારે આ કરવું કે નહીં કરવું. હા, ક્યારેક બહુ વિચાર આવે. એવું નથી, પહેલા જયારે નવા સ્ટાર્ટિંગમાં આપણે આવ્યા હોય કૃષ્ણ ભાવનામૃતમાં તો ઘણા બધા પ્રશ્નો આવે. જેવા મને પણ હતા, ઘણા બધા પ્રશ્નો હતા કે ભોગ કેવી રીતના ધરાવવો, હા, ભોગ ક્યારે ધરાવવો, હા, ભોગ વખતે કઈ સ્તુતિ કરવી, હા, ભોગ ધરાવ્યા પછી શું કરવું, હા, ઘણું બધું હતું. સવારના મંગલા આરતીમાં કેવી રીતના મંગલા આરતી કરવી. હા, જ્યારે આપણે જોઈતા હોઈએ છીએ તો એમાં હમણાં આપણા બધા પાર્ટિસિપન્ટ, આપણામાંથી ઘણા બધા પાર્ટિસિપન્ટ દીક્ષા લેવા માટેનું ફોર્મ ભરી ચૂક્યા હશે તો કેવી રીતના મંગલા આરતી કરવી. હા, એમાંનું પહેલું ક્વેશ્ચન ક્યારે આપણને પૂછે, તુલસી આરતી કેવી રીતના કરવી. હા, શું કરવામાં આવે? પહેલા ધૂપ. કોઈને ખ્યાલ છે પહેલા શું કરે મંગલા આરતીમાં? કોઈને ખ્યાલ છે? કોઈ કહેશે મને? હરે કૃષ્ણ. ભગવાનની હરે મંગલા કૃષ્ણ આરતી. માતાજી. હરે કૃષ્ણ. પ્રણામ કરે. આપણે પ્રભુજી લોકો દંડવત પ્રણામ કરે અને માતાજી સષ્ટંગ પ્રણામ કરે અને પહેલો શંખ ધ્વનિ થાય. શંખ ધ્વનિ થાય અથવા તો આપણે ભગવાનના પટ બંધ હોય તો એને શંખ વગાડીએ, ચપટી વગાડીએ, તાળી વગાડીએ, ભગવાનને પ્રેમથી જગાડીએ અને પછી આરતીની શરૂઆત કરીએ. તો આરતીની શરૂઆત કરીએ તો એનો પ્રોસિજર શું છે? સ્ટેપ બાય સ્ટેપ શું છે? આરતીની પ્રોસિજરમાં પહેલા આપણે ભગવાનને ધૂપ અગરબત્તી બતાવીએ. એ ધૂપ અગરબત્તી આપણે ભગવાનને આખા ચરણથી શરૂ કરીને ભગવાનના મુખ સુધી 7 વાર કરીએ. પછી દીપ પ્રાગટ્ય કરીએ. તો દીપ પ્રાગટ્યમાં ભગવાનના ચરણ પર 4 વખત, ભગવાનની નાભી પર એટલે નાભી કમળ કે આ વક્ષ સ્થળ કહે તેના પર 2 વખત કરીએ અને ભગવાનના મુખ પર 3 વખત. એ રીતે કરીએ. એટલે આપણે કોઈ પણ આરતી કરીએ તો પહેલા આપણે ગુરુ મહારાજ પ્રભુપાદજીને બતાવીએ અને પછી ભગવાનને કરીએ. કારણ કે એ લોકો ગુરુ મહારાજ કે પ્રભુપાદજી આપની જે પણ કઈ સેવા છે એ ભગવાન સુધી પહોંચાડે. આપણે ભગવાન સુધી ડાયરેક્ટ નહીં જઈ શકીએ. અને દીપ આરતી થાય એના પછી ભગવાનને શંખમાં પાણી લઈએ અને તે પાણીથી કરીએ. પછી રૂમાલ હોય ભગવાનનો, તે આપણે ભગવાનને વસ્ત્ર એ કરતા હોય એ રીતે રૂમાલનું કરીએ. રૂમાલ થાય પછી આપણે મયુર ચામર આવે, ચામર. હા, ફૂલ. બરાબર માતાજી. હરે કૃષ્ણ. એ ભૂલાઈ ગયું માતાજી. ફૂલ આપણે દીપ આરતી પછી ફૂલ કરીએ અને ફૂલ પછી શંખમાં પાણી લઈને પાણીનું કરીએ. પછી વસ્ત્રથી એટલે રૂમાલથી લઈએ. પછી ચામર લઈએ અને લાસ્ટમાં લગભગ મયુર પંખ છે ને માતાજી? હરે બોલ. હરે કૃષ્ણ. કોઈને એડ કરવું છે? બહુ સરસ. અને ત્યાં અમે ક્લાસ ચાલુ 10-19 હરે કૃષ્ણ. હરેશ પ્રભુ, તમારો માઇક ઓન છે. અહીં પ્રશ્ન કોઈ છે છોકરાઓની સ્કૂલ છે ત્યાં ગાડી અમે છોકરાઓને જમવાના પછી
ફિંગરમાં અને ત્યાં ઘરમાં છે તો 15,000 વાપરો. હરે કૃષ્ણ. હરેશ બાબુજી, તમારો માઇક ઓન હતો, મ્યુટ કર્યો છે. અવાજ કપાય છે. મારો અવાજ Attendance નથી આવતો? હરે કૃષ્ણ. નહીં. હમ. હરે કૃષ્ણ માતાજી. એટેન્ડન્સ ભરાતી નથી, નામ નથી અમારું. ગયા વખતે અમે વાત કરી અચ્છા હતી, અચ્છા, હા હા, ગયા શનિવારે. અચ્છા. અટેન્ડન્સમાં કઈ? હરે કૃષ્ણ માતાજી, સ્ક્રીનશોટ લઈ લીધી છે. જેનું નામ નહીં હોય ચિંતા ના કરશો, મેન્યુઅલી ભરી આપવામાં આવશે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સો આપણે એમના મંગલા આરતીમાં તો હું કહેવાનું ઇન્ટેન્શન એ છે કે જ્યારે પણ આપણે મંગલા આરતી કરતા હોય તો એને ધ્યાનથી જોવી, સાંભળવી અને પ્રયત્ન કરવો કે મંગલા આરતી આપણને આવડી જાય. પછી નરસિંહ આરતી આવડી જાય. નરસિંહ આરતી વખતે આપણે જોઈએ કે ચંદનની લાકડી હોય અને એના ઉપર રૂ લપેટાયેલો હોય. રૂ પર ગંધ, જે આપણે મોગરાનું તેનું સેન્ટ જેવું હોય. માતાજી થોડો અવાજ આપો ને. હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે? હરે બોલ. આવે છે પણ મને બહુ સ્લો હા આવે છે. માતાજી. ઓકે આવે છે માતાજી. આ બીજા મને જે બહુ slow માતાજી આવે કહે છે છે એમના માતાજી. મોબાઈલમાં વોલ્યુમ સ્લો હશે, એટલે બાકી તમારો અવાજ બરાબર આવે. સેજ અવાજ હા, વોલ્યુમ સેજ અવાજ માતાજી વધારો માતાજી. અમાર સ્લો બહુ આવે સ્લો છે હવે. સંભળાય છે. હરે કૃષ્ણ. મારો અવાજ સ્લો આવે છે? મને ડાઉટ ના અમને સ્લો માતાજી, ઓકે આવે છે. ના માતાજી અમને સંભળાય સ્લો છે. આવે છે માતાજી. ઓકે માતાજી, તમે તમારું મોબાઈલનું વોલ્યુમ ફૂલ ફૂલ છે? ફૂલ છે, એકદમ ફૂલ છે. ઓહ, મારે અહીંયાથી તો કઈ ઇશ્યુ નથી. બહુ સ્લો હમણાં હવે સંભળાય છે હવે મને. હવે સંભળાય છે અમુક બરાબર? વસ્તુ તમે હરે કૃષ્ણ. સાંભળતું જ નહીં મને. માતાજી અમુક ટાઈમે દબાઈ જાય છે, બાકી બરાબર છે. બરાબર છે ને બોલું? તો હું નરસિંહ આરતી ગાતા હોય ત્યારે તમને બધાને ખબર હશે કે જે કોઈ તુલસી માતાજી, તુલસીજીનું જે લાકડી હોય, સુખી ડાળખી, એમાં પર રૂ લગાવીને ગંધ લગાવવામાં આવે છે. અને પછી આપણે 7 વાર શિશુ રાધા ગોવિંદજીનું, પછી જે બી ગોરમિતાઈને, પછી પ્રભુપાદને, નરસિંહ દેવને એ સ્મેલ કરાવતા હોય છે. તો એ આ બધી વસ્તુઓ આપણને શું શીખવે છે કે, અને શરૂઆત કરવી. આપણે બધા ઓનલાઈન જોડાતા હોય તો આપણે ભક્તિમાં એકદમ ક્યારે જોડાઈ શકીએ કે આપણે આ બધા પોતાની 5 ઇન્દ્રિયો સાથે સાથે મનને ભગવાનની સેવામાં લગાવીએ. વિચાર કરો, રોજની આપણે આ સેવામાં આ એક ભગવાનને આપણે કે એક આપણું એક રૂટીન હતું. જયારે આપણે ભક્તિમાં, જયારે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં જોડાયા નતા, ત્યારે એક રૂટીન હતું. ભગવાનને દીવો કરવો, અગરબત્તી કરવું, ફૂલ ચડાવવું અને બસ. અને જે આપણને સ્તુતિ આપણને આવડતી હોય એ સ્તુતિ આપણે કરતા. પણ આમાં તો પ્રોસિજર છે ને આ પ્રોસિજરમાં પણ ખૂબ આનંદ, ખૂબ ખૂબ એવો સંતુષ્ટિ થાય. સવારના 4:30 વાગે આપણે આ ઘરમાં ભગવાનની સેવા કરતા. તમારી પાસે જો બાલ ગોપાલ હોય તો એમની સેવા કરી શકે એ રીતના, ફોટો હોય તો પણ એવી રીતના સેવા થાય. તો એ રીતે આપણે એમાં જયારે આપણે પરમ પૂજ્ય નમઃ સદાસ પ્રભુજી કહેતા કે એવી રીતના તમે પોતાને જોડો. આપણે મંગળા આરતી કરતા હોય, સવારના ઓનલાઈન કરતા હોય, એમાં આપણે જોડાતા તો હોય, પછી આપણે પોતે કરવાની શરૂઆત કરીએ ને, ત્યારે ખૂબ ખૂબ એવો આનંદ થાય. છે કે હમણાં સંધ્યા આરતી હોય તો સંધ્યા આરતી, ચલો તમારાથી સવારના મંગળા આરતી નથી થતી તો સંધ્યા આરતીમાં પહેલા તુલસી આરતી કરે, પછી ભગવાનની આરતી થાય અને પછી નરસિંહ આરતી થાય. એવો 15-20 મિનિટ આપણે આપી શકીએ. તો એવું જરૂર કે શા માટે આવું બધું કરવાનું? તો શા માટે? જેથી કરીને આપણે ભગવાનની સમીપ જઈશું. અહીંયા
આત્મવિશ્વાસનું મહત્વ. આપણા મનમાં ઘણા બધા પ્રશ્નો હોય છે, હમણાં ચર્ચા કરી રહ્યા છે કે કેવી રીતના ભોગ ધરાવવું, મંગલા આરતી કરવી. તો આ બધા વૈષ્ણવો જે કરતા હોય એમાં આપણા મનમાં આવતા પ્રશ્નોના એ ઉત્તરો આપે તો આપણામાં આત્મવિશ્વાસ વધે કે હા, હું જે કરી રહી છું બરાબર કરી રહી છું. ત્યાં મનમાં એમ અપરાધ ભાવ ના રહે આપણને કે ના, આમ ઠીક નથી, આજે આ નહીં તે નહીં. હા, ધીરે ધીરે એ રીતના આપણે આપણા જ્ઞાનમાં પરિણત થતા જઈએ. હા, આધ્યાત્મિક જીવનમાં ઘણા બધા પડકારો હોય. એવું નથી કે દરેક જણના ઘરમાં બધા જ એવા સંમત હોય. ખૂબ બધા જે ભાગ્યશાળી છે જેના ઘરમાં પરિવારનો સપોર્ટ હોય. હા, ખૂબ સ્પેસિફિકલી માતાજીઓ માટે ખૂબ પડકાર હોય. કાંદા લસણ વગરનું ધીરે ધીરે એમાં પણ પ્રભુપાદ કહેતા કે આપણા આચરણો દ્વારા આપણે ભગવાનનો જે સેવા કરીએ છીએ એ આપણી આચરણ દ્વારા આપણા પરિવારજનોને પણ આપણામાં પરિવર્તન આવતા દેખાય ને તો એમને પણ લાગે કે ના, આને કંઈક છે, કંઈક તો છે, કંઈક ને એ કંઈક એ પણ પછી આપણા સાથે જોડાવાનો પ્રયત્ન કરે. ખૂબ જરૂરી છે આપણું આચરણ કેવું છે. અહીંયા આપણે જોયું કે ખાનગીમાં મનની વાત કોને કહેવી, તો આપણાથી સિનિયર ડિવોટીઝ છે એમને પૂછવું આપણા મનની જે વાતો છે. એવું નથી કે ફક્ત ભગવાન પૂજા કે ભોગ બંધાવ પૂરતી સીમિત છે, પણ ના, મનમાં ઘણા બધા જે રીતના જોબ કરતી આપણી બધી માતાજીઓ છે એમને પણ ઘણી બધી કઠિનાઈઓ મારા જેમ છે. મારે હોય સવારના મને એવું થતું ક્યારેક કે હું 2 ટાઈમનું ભોગ હંમેશા ભગવાનને ધરાવી, કારણ કે હું મારી સહુલિયત પ્રમાણે છે ને ભગવાનનો ટાઈમ તો 12 વાગ્યાનું જમવાનું છે, પણ હું 7:30 વાગે જમવાનું ધરાવીને ના જે ભગવાનને ભોગ ધરાવીને જતી હોય. નાસ્તો પણ સવારનો સેમ અને ભોગ પણ સાથે સાથે ધરાવીને, કારણ કે ટિફિન લઈને જવાના હોય હે ને. તો મને ક્યારે મનમાં ખૂબ થતું આવું કે ના ના, આ ઠીક નથી થયું, હું મારી રીતે મારા પ્રમાણે કરી રહી છું. પછી જયારે સિનિયર વૈષ્ણવ સાથે વાતચીત કરી ત્યારે એમને કીધું કે ના, હા જરૂરી છે, તમે તમારી સેવા કરીને જઈ રહ્યા છો તો એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. તમે ક્યારે કરો છો, કેવી રીતના કરો છો. હા, પણ એવું જરૂરી નથી કે 12 વાગ્યા પછી ભગવાનને ધરાવો. તમે એની પહેલા ઠીક છે, તમારી જે લિમિટ છે એને તમે તમારા એ રીતે ભગવાનને તમે જે સેવા કરવા માંગો તો કરી રહ્યા છો. વેરી ઇમ્પોર્ટન્ટ. તો આવી રીતના આપણને માર્ગદર્શન મળતું રહે છે. તો અંગત પ્રશ્નો પૂછવા. Can I ask you personal questions? વેરી ઇમ્પોર્ટન્ટ. ત્યારે પણ કયો ભાવ હોવો જોઈએ? આપણે જોયું અર્જુન ત્યારે પણ ભગવાનને પૂછતા તો શું કહેતા કયા ભાવથી કહેતા? કેવી રીતના ભગવાનને સરેન્ડર કર્યું? ભગવાનને જયારે 2.7 શરણાગતિ કૃપા કરીને ગુરુ માની શરણાગત ભાવ ખૂબ જરૂરી છે. આપણે કોઈ પણ વૈષ્ણવોને મળીએ, આપણા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે આપણી વાતોને પહેલાની આપણે એમના સમય પ્રમાણે આપણે પ્રશ્નો પૂછવા જોઈએ. ત્યાં પણ કેવી રીતના પણ કોઈ પણ સ્થાને આપણે રિસ્પેક્ટ આપી રહ્યા છે. એમનો સમય ખૂબ કિંમતી છે. જે રીતના આપણે ભગવાન પણ આપણને કહે છે ને, આપણને આપણા આચાર્યોએ પણ કીધું છે કે એક ક્ષણ ખૂબ કિંમતી છે, ખૂબ જ કિંમતી છે. અને એક ક્ષણનો સદઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. કઈ રીતના વૈષ્ણવ માટે પણ ખૂબ જરૂરી છે. અને ક્યારે કેવી રીતના કયા ભાવે પ્રશ્ન પૂછવા એ પણ જરૂરી છે. પહેલા પરવાનગી લે. આપણે આ ભાવ આપણે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો કૃપા કરીને મને તમે મારા આ પ્રશ્નનો જવાબ આપશો. આ ભાવ તમારી પાસે સમય છે? હા, ભાવ ખૂબ જરૂરી છે. પહેલા બહુ એક્સાઇટમેન્ટ હોય. ઘણા બધા પ્રશ્નો આપણા મનમાં ચાલતા હોય, પણ ધીરજ
એક ધૈર્યવાન હોવું ખૂબ જરૂરી છે ને, ધૈર્યવાન, ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. આપણા પ્રશ્નોનો જવાબ આપણને, હા, તમે વિચાર કરો ક્યારેક ક્યારેક આપણે ભાગવતમના ક્લાસમાં હોઈએ સવારમાં, અને આખા દિવસમાં આપણે જે ગઈકાલની જે પણ આપણી સાથે જે થયું હોય કે કોઈ આપણા મનમાં કોઈ પ્રશ્ન હોય, હા, અને આપણે કોઈ પ્રશ્ન પૂછ્યા વગર જ આપણને ભાગવતમના ક્લાસમાં જ એનો જવાબ મળી જાય. ત્યારે ક્યારેક ભગવદ્ ગીતાના ક્લાસમાં પણ એવું જ થતું, હા, કે પહેલા નવા જોડા બહુ પ્રશ્નો થતા હોય, ત્યારે ક્યારેક કોઈ આપણા વતી પણ પ્રશ્ન પૂછી લે તો આપણે તો મને પણ આ પ્રશ્ન હતો, આ જવાબ મને મળી ગયો. કોની કૃપા છે? આ ભગવાનની કૃપા. પણ સાથે સાથે આપણને એ પણ જોવું જરૂરી છે કે આપણે આ અંગત પ્રશ્ન પૂછવા માટે શું કેળવવું જોઈએ? પહેલા વિશ્વાસ. હા, આપણે પૂછતા કઈ હોય, કરતા કઈ હોય, હા, ઇન્ટેન્શન કઈ અલગ હોય. આ સેવા ભગવાન જે આપણે એ માર્ગદર્શન કહેવાય ને, મિન્નત ખૂબ જરૂરી છે. આરામદાયક વાતાવરણ, હા, ઉદાસ દુઃખી ન કરવા ખૂબ જરૂરી છે. એવા પ્રશ્નો પૂછવા, હા, જે આપણને એપ્રોપ્રિએટ. આજે ભગવદ્ ગીતાનો ક્લાસ ચાલી રહ્યો છે, તો ભગવદ્ ગીતાના ઉપલક્ષ જે પણ હોય, જે તમને જે અધ્યાય ચાલ્યો છે એના ઉપલક્ષમાં તમને પ્રશ્ન પૂછી શકો છો. એના બિયોન્ડ આપણા મનમાં ખૂબ ઘણા બધા પ્રશ્નો, હા, પૂછો, પણ કોઈને પડકારવા માટે, હા, એ શું થાય કે કોઈનો એને કેટલું નોલેજ છે, ચલો જાણું, હા, કોઈ એવા હોય, ઘણા બધા એવા હોય જેને એવું લાગે મને આ વસ્તુ ખબર છે, મને પૂછવા દો તો આનો ઉત્તર મને શું મળે છે. ત્યારે કોઈ એવા પ્રશ્ન પૂછવા માટે, પણ દેટ ઇઝ અગેન્સ્ટ વૈષ્ણવ. તો આપણે શું છે, આપણે વૈષ્ણવનું પગથિયું ચડી રહ્યા છે, વૈષ્ણવિઝમ આગળ વધી રહ્યા છે, ભક્તિમાં આગળ વધી રહ્યા છે. તો આપણે ભક્તોના સંગમાં, ભક્તો સાથે આપણો વ્યવહાર કરવો જોઈએ, એ પણ ખૂબ જરૂરી છે. 5 અને 6 પ્રસાદ સ્વીકારવો અને પ્રસાદ આપવો. યુ આર વોટ યુ ઈટ. માણસના હૃદયનો માર્ગ તેના પેટ દ્વારા છે. પ્રસાદની શક્તિ ખોરાકમાં ચેતના. હા, એટલે શીલા પ્રભુપાદે પ્રસાદ જ્યારે પણ તમે જો, હા, ખૂબ એમાં તો અહીંયા રથયાત્રા છે, જગન્નાથ સ્નાન યાત્રા હમણાં ગઈ, રથયાત્રા હશે અને ફૂલ ડે પ્રસાદમ. કેટલું સરસ, કેટલું સરસ. હા, અને તમે જુઓ, હા, આપણે વ્યવહારિક ભૌતિક પ્લેટફોર્મમાં હોઈએ તો પ્રસાદ, અને આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આવે પ્રસાદ ગ્રહણમાં કેટલો જમીન આસમાનનો ફરક છે. એ ચેતના, હા, કેવી હોય. આપણે લગ્ન સમારંભમાં જઈએ ત્યાં કેવી ચેતના, કેવી રીતના આપણે એક પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. પ્રસાદમ, ઓનરિંગ ધ પ્રસાદ, પ્રસાદની માન આપવી ખૂબ જરૂરી છે. જ્યારે આપણે અમુક શબ્દોનો ઉપયોગ કરીએ, હા, પ્રસાદમ ગ્રહણ કરવું, પ્રસાદને માન આપવું, પણ એક એટિકેટ્સ છે, વૈષ્ણવ એટિકેટ્સ. અને જેટલું તમે લઈ શકો એટલું જ પ્રસાદમ ગ્રહણ આપણે લેવાનું, પ્રસાદનું માન હતું. કેટલું આપણે આપણા વડીલો કેટલું કહેતા હોય કે નામ રાખીને ભગવાનનું, હા, સતત જ્યારે પણ તમે પ્રસાદમ લો તો, હા, એ પ્રસાદમને એ ચેતનાની, એ કઈ ચેતનાથી તમે એને ગ્રહણ કરો છો, હા, ખૂબ ગ્રેટિટ્યુડ સાથે, કે ભગવાનને આભાર માનવાનો. હા, પ્રસાદમ મળવું પણ એક મોટું કહેવાય ને કે ભાગ્ય છે, કે આપણે ભગવાનનું ઉચ્ચિષ્ટ આપણે ભગવાનને ભોગ ધરાવીને આપણે જે પ્રસાદ લઈ રહ્યા છે એનું પણ મહત્વ છે. એનો આભાર માનતા કોઈ પણ ભૌતિક પ્લેટફોર્મ પર, હા, કોઈ પણ ચર્ચા ઉચ્ચારણા કર્યા વગર ક્યારે પણ પ્રસાદ ગ્રહણ કરવાની ટાઈમે આપણો એ ભાવ ના હોવો જોઈએ. ખૂબ જરૂરી છે કે પ્રસાદ ગ્રહણ કરતી વખતે પણ આપણે કઈ ચેતના વાંચીએ. આપણે એમ થાય ને કે હું 16 માળા કરું છું, ભગવાનને ભોગ ધરાવું છું, ક્યાં પહોંચી કરું છું. આ પણ જરૂરી છે. જ્યારે તમે પ્રસાદને માન આપતા હોય ત્યારે આપણી ચેતના, ભલે આપણે કંઈ પણ ઓફિસમાં હોઈએ,
ત્યાં પણ એવું એક વાતાવરણ, એવું શાંત જગા શોધીને આપણે પ્રસાદનો ઓનર માન આપીએ. હા, એવું પણ છે કે આપણે બીજાને કેવી રીતના એમાં ઇન્વોલ્વ કરી શકીએ, તો આપણે એટલું એક્સ્ટ્રા લઈ જવાનું, જેથી કરીને એ પ્રસાદનો લાભ બીજાને પણ મળે. શું વિચાર કરો, એ પણ એક સેવા છે. તો આ બધું જરૂરી છે. આગળ વધીએ. તો અહીંયા આપણે દેશામૃત 4 શ્લોકનું જે દર્શન વિચારણા કરી અને અંત લાવી, અને નેક્સ્ટ વીકે 5નો શ્લોક લઈશું. મારી વાણીને હું વિરામ આપું છું. કોઈના મનમાં આ પ્રશ્ન હોય તો આના પછી પ્રશ્ન પણ લઈશું. कृपा सिंधु पतिता नाम पावने अनंत कोटि वैष्णव वंदु की जय जय શિલા પ્રભુપાદ. ખૂબ આભાર બધાનો જોડાવા માટે. ક્લાસ